વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર આવા બીજા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। વિક્રમભાઈને વેચવાનું છે આ ટ્રેલર એટલે કે ટુ વ્હીલ લારી છે, મોટા ટ્રેક્ટરની લારી જય ખોડલ ટ્રેલર છે અને ટ્રેલરની બીજી ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। જય ખોડલ ટ્રેલર છે, ન્યૂ કલર કરેલો છે, તમે વિડીયો અંદર ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો। તળિયામાં પણ ફૂલ કલર કરેલો છે, બાકી સડો નથી, સાચવેલું ટ્રેલર છે। રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેલર જોઈ ત્યારબાદ પણ વિક્રમભાઈનું ટ્રેલર લઈ શકશો। પહેલા વિક્રમભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। અને ટ્રેલર રૂબરૂ જોવા જાવ તે પહેલા વિક્રમભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે। સાઈડ પતરા પણ સારા કન્ડિશનમાં છે, સડો નથી તેમાં પણ। ટાયર ટ્રેલરના મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે। કિંમતની વાત કરું તો 1,30,000 કિંમત રાખવામાં આવેલી છે વિક્રમભાઈ દ્વારા અંદાજિત। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેલર તમારે લેવું હોય તો આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી અને ગામ છે સાવરકુંડલા જોવા મળશે આ ટ્રેલર લેવાનું હોય તો વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપું તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળે। જુલ્ફિકભાઈને મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાના છે, 5 થી 6 ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાના છે। ટ્રેક્ટરની ટોટલ જવાબદારી, એન્જિન, ગેર, હાઇડ્રોલિક, પાવરફુલ, જેમાં તમે અત્યારે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે છે મહિન્દ્રા 275 DI 2009ના મોડલનું આ ટ્રેક્ટર છે। જે સિંગલ ટ્રેક્ટરનો ફોટો છે તે 2009ના મોડલનું ટ્રેક્ટર છે। કંપની ફિટિંગ, એન્જિન, ગેર હાઇડ્રોલિક સારા, સીટ છત્રી પણ સારા, વાયરિંગ કમ્પ્લીટ, બેટરી સારી, ટાયર મીડિયમ કન્ડિશનમાં વિડીયો અંદર જોઈ રહ્યા છો। આગળના ટાયર નવા નાખેલા છે, પાછળના મીડિયમ કન્ડિશનમાં છે ટાયર। રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો। જુલ્ફિકભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તે પહેલા જુલ્ફિકભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ધક્કો થશે। અને આ ટ્રેક્ટરની કિંમત 2,35,000 રાખેલી છે અંદાજિત। અને બીજા ટ્રેક્ટર પણ તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, બીજા પણ 4 થી 5 ટ્રેક્ટર વેચવાના છે। મોડલ અને કિંમતમાં ફેરફાર રહેશે, વિડીયો અંદર બીજા ટ્રેક્ટર પણ તમે જોઈ રહ્યા છો। ટોટલ જવાબદારી સાથે ગમે તે ટ્રેક્ટર તમે લઈ શકશો, પેલા જુલ્ફિકભાઈનો કોન્ટેક કરી લેજો। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ગોંડલ આ ટ્રેક્ટર જોવા મળશે। કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તો જુલ્ફિકભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે। એક દિવસની અંદર 7 થી 8 વિડીયો અપલોડ થાય છે આપણી ચેનલ ઉપર। શિવમભાઈને આ જોન્ડિયર ટ્રેક્ટર અને ટોટલ ઓજાર વેચવાના છે, રાપ, ચીપીઓ, પાંચિયા, ઓરણી, રોટાવેટર, ટોટલ ઓજાર વ્યાજબી ભાવે ટ્રેક્ટર સાથે મળી જશે। સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે જોન્ડિયર 5104 અને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર પણ વેચવાનું છે, ન્યૂ મોડલ ટ્રેક્ટર। બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, કંપનીનો કલર, કંપની ફિટિંગ, એન્જિન, બીજો કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી। રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પેલા શિવમભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તે પહેલા શિવમભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે। બીજા ઓજાર પણ આપવાના છે, રાપ છે, રાપ અને રૂલ, એક ચીપીઓ છે, પાંચિયા છે, ઓરણી છે 21 દાતાની ઓરણી, જીરાની પાટલી, રોટાવેટર 6 ફૂટનું રોટાવેટર છે, એકદમ સારા કન્ડિશનમાં તમામ ઓજાર વિડીયોની અંદર જોઈ રહ્યા છો। બાકી તમે વધારે માહિતી માટે શિવમભાઈનો કોન્ટેક કરી શકો છો, ખોટા ફોન ના કરવાના। ટ્રેક્ટર લેવું હોય
ટ્રેક્ટર ઓજાર તો જ ફોન કરવાના, બાકી બીજી માહિતી હું તમને આપી દઈશ. હવે કિંમતની વાત કરું તો 5,60,000 ટોટલ આખો સેટ વેચવાનો છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને રીણાવાડા ગામે જોવા મળશે. શિવમભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મહિન્દ્રા 275 ટ્રેક્ટર છે, પ્રિતેશભાઈને વેચવાનું છે. ભૂમિપુત્ર ટ્રેક્ટર ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે, 2017ના મોડેલનું આ ટ્રેક્ટર ફૂલ સાચવેલું છે, કંપની કન્ડિશનમાં જ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ તમે ખરીદી કરી શકશો. પેલા પ્રિતેશભાઈનો કોન્ટેક્ટ કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તે પેલા પ્રિતેશભાઈનો કોન્ટેક્ટ કરજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન પણ સારું છે અને ટાયર ન્યૂ કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશનમાં ટાયર. બાકી કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, બીજી કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી કે ફોલ્ટ જોવા નહીં મળે. સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 4 લાખ કિંમત રાખવામાં આવેલી છે પ્રિતેશભાઈ દ્વારા. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રિતેશભાઈનું ટ્રેક્ટર તમને જિલ્લો જામનગર, તાલુકો જોડિયા અને નેસડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પ્રિતેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ અને વેચવાનું છે રાજભાઈને. ન્યૂ હોલેન્ડ 3230 મોડલ છે, 2018ના મોડલનું આ ટ્રેક્ટર. સાવ ઓછું ચલાવેલું ને ફૂલ સાચવેલું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રાજભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પેલા રાજભાઈનો કોન્ટેક્ટ કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તે પહેલા રાજભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે અને 1 ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે. GJ11 બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ કંપનીનું, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમત 4,20,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ અને કેરાળા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. રાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર. 2 ટ્રેક્ટર છે ઝવેરભાઈને વેચવાના છે, મેસી 1035 અને કેપ્ટન મિની ટ્રેક્ટર છે. સૌપ્રથમ મેસી ટ્રેક્ટરની વાત કરું તો મેસી 1035 ફર્ગુસન ડીઆઈ ફર્ગુસન ટ્રેક્ટર છે. મોડલ છે 1998ના મોડલનું ટ્રેક્ટર. આખું જનરલ કામ કરાવેલું છે ટ્રેક્ટરની અંદર, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા કન્ડિશનમાં, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ઝવેરભાઈનો પહેલા કોન્ટેક્ટ કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તે પહેલા ઝવેરભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રી નથી અને ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો માત્ર 1,60,000 આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે. અને બીજું છે કેપ્ટન મિની ટ્રેક્ટર. ટ્રેક્ટર સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કમ્પ્લેટ સારું સાચવેલું ટ્રેક્ટર.
મોડલ છે 2012ના મોડલનું, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, કંપની ફિટિંગ એન્જિન, કિંમત 1,25,000 આ ટ્રેક્ટરની અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને બગસરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઝવેરભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ટ્રેક્ટર વેચવાના છે. દરેક કંપનીના ટ્રેક્ટર તમને મળી જશે સેકન્ડ હેન્ડ, એકદમ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટર અલગ અલગ કંપનીના જેમ કે ન્યૂ હોલેન્ડ છે, સોનાલિકા છે, મેસી છે, મહિન્દ્રા છે, આઈશર ટ્રેક્ટર છે. આ ટોટલ ટ્રેક્ટર તમને મળી જશે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ બધા ટ્રેક્ટર વેચવાના છે. ટ્રેક્ટર બધા ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ તમારે જે ટ્રેક્ટર લેવું હોય તે લઈ શકશો. અને ટ્રેક્ટર લેવા જાઓ તે પહેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર બધા સારા જોવા મળશે. તમે એક વખત મુલાકાત પણ લઈ શકશો વાળાની. જય કન્નડ કૃપા ટ્રેક્ટર, તમે ત્યાં જઈ આ ટ્રેક્ટર જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. બાકી ટ્રેક્ટરની ટોટલ જવાબદારી, એન્જિનની ટોટલ જવાબદારી, જે કન્ડિશનમાં હશે તે જ કન્ડિશન તમને કહેવામાં આવશે. ન્યૂ હોલેન્ડ, મેસી, સોનાલિકા, મહિન્દ્રા, આઈશર ટોટલ ટ્રેક્ટર મળી જશે. હવે ટ્રેક્ટર લેવાના હોય તો કિંમત તમારે રૂબરૂ સ્થળ ઉપર જઈ અથવા ફોન કરીને પૂછવાની રહેશે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર કરી આપવામાં આવશે, બાંધછોડ થઈ જશે, કિંમત ફિક્સ નહીં હોય. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાલિયા અને ભીંડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાના હોય તો ટ્રેક્ટરના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળજો. મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે. ગાડીના ઓનર છે કૌશિકભાઈ. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ન્યૂ મોડેલ ગાડી જોવા મળશે. સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી, બેટરી પણ સારી છે. એન્જિન પાવરફુલ કંપની ફિટિંગ એન્જિન છે. બીજી કોઈ પણ પ્રકારની ગાડીની અંદર છેડછાડ કરેલી નથી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ક્યાંય પણ ગાડીની અંદર સડો પણ જોવા નહીં મળે. બાકી તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ઇકો ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા કૌશિકભાઈનો કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે તમારે. અને ગાડી રૂબરૂ જોવા જાઓ તે પહેલા કૌશિકભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. એટલે પહેલા ફોન કરી લેજો. એસી કમ્પ્લેટ ચાલુ છે, લાઇટ પણ બધી કમ્પ્લેટ ચાલુ, ટાયર પણ સારા કન્ડિશનમાં છે ગાડીના, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમત 3 લાખ રાખેલી છે. 3 લાખ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કૌશિકભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ અને જસદણ ગામે જોવા મળશે ઇકો ગાડી. ઇકો ગાડી લેવી હોય તો કૌશિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ઇકો ગાડી લઈ શકશો. વિડીયોની નીચે કૌશિકભાઈના 70 4 84 વાળા નંબર ઉપર ફોન કરી તમે આ ઇકો ગાડી લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.